જોડાઈ ચૂક્યા છે એમની પાસેથી પણ વિગતો મેળવીએ. ગૌરવ, શું અપડેટ? ચિંતન વાત કરીએ તો બીજા તબક્કાની ચૂંટણીનું મતદાન લગભગ 8 વાગ્યાના સુમારે શરૂ થઈ ગયું છે અને આ જે 93 બેઠકો રહી તેના ઉપર બંને પક્ષનો દારોમદાર રહેલો છે. હું સીધા દ્રશ્ય બતાવવા માંગીશ એ પોલિંગ બુથના કે જ્યાં તમે જોઈ શકો છો કે સ્ટાફે લગભગ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. પ્રથમ તબક્કાની 89 બેઠકો માટે જે મતદાન થયું ત્યારબાદ બંને રાજકીય પક્ષોએ દાવો કર્યો છે કે તેઓ મહત્તમ બેઠકો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાંથી જીતી રહ્યા છે. ત્યારે બીજા તબક્કાનું જે મતદાન ખરું તે નક્કી કરશે કે ગુજરાતમાં સરકાર કોની બનશે. એક વાત એ પણ ધ્યાને લેવી જોઈએ કે અત્યાર સુધી જે પણ ચૂંટણીઓ થઈ છેલ્લા 10 વર્ષમાં તેમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ ઉપર રહ્યો છે. આપણે વર્ષ 2012ની વાત કરીએ તો કુલ 93 બેઠકમાંથી 51 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. 2017માં 39 બેઠકો મળી હતી કોંગ્રેસને, 3 અપક્ષના ભારે રહી હતી. 2012ની વાત કરીએ તો 52 બેઠકો ભાજપને મળી હતી, 39 બેઠકો કોંગ્રેસને મળી હતી. એટલે 39 બેઠકો ઉપર કોંગ્રેસ અકબંધ રહ્યું હતું. ભારતીય જનતા પાર્ટીનો દાવો છે કે જે પ્રથમ તબક્કાનું જે મતદાન થયું ત્યાં તેમને 60 બેઠકો મળી રહી છે, એવો જ દાવો કોંગ્રેસ પણ 65 બેઠકો કરી રહ્યું છે. એટલે બંને પક્ષોએ જો બહુમતી મેળવી હોય તો હવે જે મતદાન થવાનું છે તેમાં 30-32 બેઠકોની જરૂર પડે છે. જોવાનું એ છે કે કયો પક્ષ કેટલી બેઠક લઈ જાય છે. આપણે વાત કરીએ મહેસાણા જિલ્લાની તો મહેસાણા જિલ્લામાં હાલ અત્યારે ઓછો અને અહીંથી નીતિનભાઈ પટેલ જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે તેઓ મતદાન કરશે. તેઓ મહેસાણાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. મહેસાણા બેઠકની વાત કરીએ તો તેમાં નીતિનભાઈ પટેલ ગયા વર્ષે જીત્યા હતા, વિસનગરથી ઋષિભાઈ પટેલ જીત્યા હતા, વિજાપુરથી રમણભાઈ પટેલ જીત્યા હતા. 82 બેઠક એવી હતી કે જ્યાં કોંગ્રેસનો વિજય થયો હતો. 19 બેઠક એવી હતી કે જ્યાં કોંગ્રેસનો વિજય થયો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં તેઓ ભરી ગયા હતા. ખેરાલુ બેઠક એવી હતી કે જ્યાં ભાજપનો વિજય થયો. એટલે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો દબદબો મહેસાણા જિલ્લામાં જોવા મળી રહ્યો છે. પરંતુ આ વખતે થોડાક સમીકરણ બદલાય તો નવાય નહીં, કારણ કે કોંગ્રેસ પાર્ટીએ પ્રમુખ તરીકેની જવાબદારી જગદીશ ઠાકોરને સોંપી હતી. જગદીશ ઠાકોર પાટણ લોકસભાના સાંસદ રહી ચૂક્યા છે. બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ સહિતના જે જિલ્લાઓ ખરા ત્યાં ઠાકોર સમુદાયની વસ્તી ખૂબ જ મોટા પ્રમાણમાં છે. અને આજે જે મતદાન થવાનું છે તેમાં ઉત્તર ગુજરાતના આ જિલ્લા ઉપરાંત મધ્ય ગુજરાતનો ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ સહિતના જિલ્લાઓનું મતદાન છે, જ્યાં ઓબીસી એટલે ક્ષત્રિય જે કહેવાય ઓબીસી ક્ષત્રિય તે જ્ઞાતિ ડોમિનેટેડ પ્રમાણમાં વધારે છે. અને ઓબીસી કાર્ડ રમવાનો કોંગ્રેસે નિર્ણય કર્યો છે. જેની જાહેરાત પણ કરી છે કે જો કોંગ્રેસની સરકાર બનશે તો મુખ્યમંત્રી ઓબીસી હશે, એસસી એસટી અને અલ્પસંખ્યકમાંથી 3 નાયબ મુખ્યમંત્રી બનાવશે. એટલે કહી શકાય કે આ જે કાર્ડ રમવામાં આવ્યું છે તેની કેવી રીતે ટેસ્ટ કરતા છે તેના ઉપર સૌનો દારોમદાર રહે.